હેલો બહેનો, કેમ છો? બધા મજામાં ને? હું આજે એક સરસ ભીંડાની રેસીપી લઈને આવી છું. ભીંડાનું શાક તો દરેકના ઘરમાં બનતું જ હશે, પણ તમે મારી આ રીતથી ભરેલા ભીંડાનું શાક બનાવશો તો તમને વારંવાર આ શાક બનાવવાનું મન થશે. તો ચાલો આપણે બનાવીએ આજે ભરેલા ભીંડાનું શાક. તો પહેલાં મેં આ 500 ગ્રામ જેટલા ભીંડા લીધા છે. એને મેં ચોખ્ખા પાણીથી ધોઈને કોરા કરી લીધા છે. આ રીતે બધા ભીંડાના ચીરા કરીશું જેથી મસાલો સારી રીતે ભરાઈ જાય. ભીંડાને ભરવા માટે મસાલો તૈયાર કરીશું. હવે મસાલો તૈયાર કરવા માટે મેં 7-8 કરી લસણ લીધું છે. એને ખલમાં વાટીને અને એની પેસ્ટ બનાવી. પછી તેમાં 1 ચમચી હળદર, 2 ચમચી કાશ્મીરી મરચું, 2 ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું. પછી સુગંધ માટે મેં 5 ચમચી ગરમ મસાલો લીધો છે. હવે વઘાર માટે 3 ચમચા તેલ રેડીશું. તેલ ગરમ થઈ ગયા પછી તેમાં 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, અને 5 ચમચી હિંગ નાખીશું. પછી મેં 3 થી 4 મોરા મરચાં લીધા છે, તેના કટકા કરી સમારી અને નાખીશું. હવે ભરેલા ભીંડાને એડ કરું છું. મોરા મરચાં મેં એટલા માટે નાખ્યા છે કે એનો સ્વાદ સારો આવે ને એટલા માટે. પછી આપણે એને ઢાંકણ ઢાંકી દઈશું. એને 5 મિનિટ ચડવા દેવાના. પછી આપણે ચેક કરીશું કે આપણા ભીંડા થયા છે કે નહીં. હવે આપણે એને થોડી વાર માટે ચડવા દેવાના. પછી આ મસાલેદાર ભીંડાનું શાક રેડી થઈ ગયું છે. આ ભરેલા ભીંડાનું શાક સાથે પરોઠા, રોટલી સાથે સર્વ કરી શકાય. એની સાથે ડુંગળી કે દહીં પણ ખાઈ શકાય. તમને મારી આ ભીંડાની રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.